સિદ્ધિ વિનાયક દેવસ્થાનમાં વિજયાદશમી નિમિત્તે રાવણ દહનનો કાર્યક્રમ યોજાયો. મેમદાવાદ તાલુકામાં આવેલા વાત્રક નદીના કિનારે આવેલા રમણીય ગુજરાતના સુપ્રસિદ્ધ યાત્રાધામ એવું સિદ્ધિ વિનાયક દેવસ્થાનમાં આજે વિજયાદશમી દશેરા નિમિત્તે રાવણ દહનનો કાર્યક્રમ યોજાયો હતો. ધર્મરક્ષા યુવા શક્તિ મેમદાવાદ તાલુકા સમિતિ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું. ખાત્રસ સર્કિટ હાઉસથી ભગવાન શ્રીરામની શોભાયાત્રા પણ કાઢવામાં આવી હતી. કાર્યક્રમના અધ્યક્ષસ્થાને તાલુકાના ધારાસભ્ય અને કેબિનેટ મંત્રી અર્જુનસિંહ ચૌહાણ પણ ઉપસ્થિત રહ્યા હતા. 40 ફૂટ ઊંચું રાવણનું પૂતળું બનાવ્યું, ફટાકડા ભરીને પૂતળું બનાવવામાં આવ્યું હતું. મંદિરના ટ્રસ્ટી નરેશભાઈ પુરોહિત સાથે સિદ્ધિ વિનાયકના ટ્રસ્ટીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. શહેર અને તાલુકામાંથી મોટી સંખ્યામાં લોકો અહીંયા ઉમટી પડ્યા હતા. આમ દશેરા પર્વ નિમિત્તે આસુરી શક્તિ પર વિજય પ્રાપ્ત કરવા માટે રાવણ દહન કરવામાં આવ્યું, જેમાં વિજયાદશમી નિમિત્તે દશેરા નિમિત્તે રાવણ દહન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. મહેમદાવાદ તાલુકાના ખાત્રજ ગામમાં કેબિનેટ મંત્રી દ્વારા મહાશસ્ત્ર પૂજનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે વિજયાદશમી પર્વ નિમિત્તે વિધાનસભાના ધારાસભ્ય અને કેબિનેટ મંત્રી અર્જુનસિંહ ચૌહાણ દ્વારા આ શસ્ત્રપૂજન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ધર્મરક્ષા યુવા શક્તિ સમિતિ મહેમદાવાદ તાલુકા દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. મહાશસ્ત્રપૂજન કાર્યક્રમમાં દંડી આશ્રમ ડાકોરના પૂજ્ય વિજયદાસજી બાપુ દ્વારા આશીર્વદન આપવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના સભ્યો, તાલુકા પંચાયતના સભ્યો, પૂર્વ ધારાસભ્ય તથા હજારોની સંખ્યામાં હિન્દુ યુવક યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. એમને અત્યારે આપણે અભિનંદન આપીએ છીએ કે આપણને અહીંયા ખૂબ સારું એમણે રસપાન કરાવ્યું છે. 182 ધારાસભ્યને ઉભા રાખવાના, જેની મૂછો વાંકી હશે ને એ અમારા ધારાસભ્ય શ્રી અર્જુનસિંહજી ચૌહાણ છે. આઝાદી કી ભૂખ બન કર દેખેગી, ઝાંસી આપ ભી ચાહતે હો મેં ભી, ફર્ક સિર્ફ ઇતના હૈ આપકો રાજ કરને.